આપણે શિશુકુંજ શા માટે ચલાવીએ છીએ અને જે બાળકો માટે સાચી વાત છે, પણ બાળકો સાથે સાથે બાળકોને આપણે કેટલા અન્ડરસ્ટેન્ડ કરીએ છીએ કે અમારું પહેલું ઘર હતું શિશુકુંજ અને શિશુકુંજની અંદરથી જે બી કાંઈ મળતું હતું એ બહારે તો ક્યાંય મળવાનું નથી. એક ટાઈમની અંદર મેં એટલો બધો ઝઘડો કર્યો તો એમાં શું થયું કે પછી વલ્લભભાઈ વોઝ વેરી સ્ટ્રિક્ટ ઇન ડિસિપ્લિન અને હી થ્રુ મી આઉટ ઓફ શિશુકુંજ. એટલે એને કીધું કે ના, યુ કાન્ટ કમ ટુ શિશુકુંજ. ભાઈનું એક્સિડન્ટ થઈ ગયું છે. એટલે આઈ વોઝ કમ્પ્લીટલી શેટર્ડ બીકોઝ કે આમ કેમ થઈ ગયું. બીજા દિવસે તો મોટું ડિસ્કશન થવા માંડ્યું કે એક મિનિટ, હવે તો વલ્લભભાઈ દેવચંદભાઈ નથી રહ્યા એટલે હવે તો શિશુકુંજ બંધ થઈ જશે. જે બી એ લોકોએ આપણાને જે બી કંઈક આપ્યું છે એ આપણું એક પ્લેટફોર્મ થઈ જશે જેના ઉપર આપણે ચાલશું, એનાથી આપણે પાછા ઊભા થઈ જશું. આજે મને બતાડો કે કઈ કોમ્યુનિટી એક 6 વર્ષનું બાળકને ઇન્વોલ્વ કરી અને પાક્કા એટલી એજને ઇન્વોલ્વ કરે છે. અને શિશુકુંજ હેઝ બીન ડુઈંગ દેટ થિંગ ફોર યર્સ એન્ડ યર્સ અને દેટ્સ અવર પ્રોગ્રેસ. શિશુકુંજ જો તમારા લાઈફની અંદર હશે તો તમારી લાઈફ એટલી બધી સારી રહેશે અને તમારી સાથે એટલા બધા બાળકો જોઈન થાય. બીકોઝ બાળકોના જે બ્લેસિંગ્સ છે ને એ દરરોજના ભગવાનના મંદિરમાં જઈને કરવાની એ કાંઈ જરૂર નથી. તમે 2 બાળકનું એ નામ લેશો ને તો દેટ બાળક વિલ ગીવ યુ આશીર્વાદ ફ્રોમ વેર એવર દે આર સિટિંગ એન્ડ દેટ આશીર્વાદ ઇઝ ઓલવેઝ વિથ મી. Welcome to the next edition of the Shishikund Legacy podcast. Today we have Ramesh Pai in the chair. Namaste, Ramesh Pai. Namaste. Welcome. Today we're going to be speaking a little bit about your journey through Shishikund, which started a very long time ago. What's really interesting actually is you started your journey in Nairobi about 4 years after the inception of Kalanikethan Shishikund. Is that right? Yeah. Okay, so would you like to tell us a little bit about that start, those early days of Kalanikethan? It's a long time, and some of the things I can remember was, I was very, very young at that time, and I must be almost like 6, 7 or 8, something like that. And then there's a photograph in our souvenir, that's my remembrance. I was there at that time because childhood, you can't remember all the things, whatever is there today. And when I look at that picture, then I say, oh, wow, I was there. And, I feel so happy about it. And some of the, characters who are there in the background, one of the characters still, she is in Kenya. And her name is Muktaben, and she's still there, and she used to work with Vallabhbhai. Okay. You are a member of Shishikund runs in your blood, as Vallabhbhai's brother. Your whole family from childhood has been involved in Shishikund. Yes. What was it like being in Shishikund with Vallabhbhai as your elder brother, but he was the character of Shishikund Tyare? What was that like for you when you first joined? Those time you don't, because the family structure was never been said that Vallabhbhai is my elder brother and Vallabhbhai છે એટલે હું છું એવું કાંઈ મનની અંદર કોઈ દિવસ આવતું નહોતું. It was just like my playground, my learning ground where I learned a lot of things. But ઘણી ફેરે કોઈ એવું કહેવામાં નહોતું આવતું કે તમે વલ્લભભાઈના ભાઈ છે એટલે you must be getting some advantages or something like that. That was not there at that time. And my brother never encouraged કે મારો brother કલાનિકેતનમાં છે ને એ લોકોને મારે વધારે એ લોકોનું નામ બોલવું કેવું. He never said our names or never said that કે આ બીજા મારા ભાઈઓ છે એ કલાનિકેતનમાં આવે છે એવી રીતના. Okay. And તમ બધા ભાઈઓ જ હતા કે brothers and sisters as well? અમે 4 ભાઈઓ અને એક મારા પછી એક મારી બેન છે એનું નામ સરોજ. He joined very late after when she was born, and then she started her in childhood. અને તમે બધા શિશુકુંજમાં કલાનિકેતનમાં જતા? કલાનિકેતનમાં જતા. Okay. અને ત્યારે Saturday, Sunday?
મોસ્ટલી તો સન્ડે વોઝ ધ મેઇન ડે જ્યાં આગળ અમે લોકો વધારે એની અંદર ઇન્વોલ્વ થતા પણ ડ્યુરિંગ જે વીક હોય આખું ફ્રોમ મંડે ટુ સેટરડે ત્યારે એ બધું જે ફ્રેન્ડ સર્કલ હતું એ મોસ્ટલી બધા કલાનિકેતનના જ હતા એટલે આઈ સ્પેન્ડ મોર ટાઈમ ટુવર્ડ્સ દેટ સાઇડ બીકોઝ ગ્રાઉન્ડ સાઈડ ઉપર બી અમારે કાંઈ રમવા જવું હોય તો પછી અમે લોકો ત્યાં જ ભેગા થાય બાજુમાં જ રહેતા હતા ત્યાંથી લાઈક 10 બીબીની 5-7 મિનિટનો રસ્તો થાય એટલે ઘરેથી નીકળે એટલે સીધા દોડીને ત્યાં સીધા ગ્રાઉન્ડ ઉપર પહોંચી જાય કે કાંઈ બી રમવાનું હોય કે જે બી કાંઈ કરવાનું હોય તો more was interesting was કે રમવાનું વધારે because it was a childhood time એટલે વધારે રમવા માટે I was more involved in that. And તમે એ ફ્રેન્ડ સાથે સ્કૂલે બી સાથે હતા? Were you with them at school or? ઈ બધા ડિફરન્ટ સ્કૂલમાં જતા હતા. Okay, fine. બહુ રેર હતા જે મારી સાથે સ્કૂલની અંદર હતા પણ મોસ્ટલી લાઈક જે શાહ કોમ્યુનિટીમાંથી જે બધા આવતા હતા એ મોસ્ટલી બધા વિશ્વાસવલમાં જતા પણ ત્યારે મને બહુ ખબર બી નથી કે લોકો એ સ્કૂલમાં જાય છે અને પછી લેટલી જ્યારે વેન આઈ લેફ્ટ સનાતન જે સ્કૂલ હતી જેમાંથી આઈ ગ્રુ અપ એન્ડ પણ બિકોઝ ઓફ માય એજ્યુકેશન સ્કોર્સ વોઝ નોટ એટલું બધું સારા નહોતો એટલા માટે પછી માય ફાધર સેટ કે બ્રધરે એમ કર્યું કે એમ કરીએ આપણે પહેલાં એને છે ને 1 વર્ષ માટે આપણે એને ગુજરાતી શીખવાડવા માટે મોકલાવીએ. ઓકે. ત્યારે છે ને એક પોપટલાલ માસ્તર કરીને એક ટીચર હતા એ ટાઈમની અંદર તો એ ઘરેથી જ એ ગુજરાતી શીખવાડતા એટલે દેન આઈ સ્ટાર્ટેડ લર્નિંગ મોર ગુજરાતી કેમ કે બોલતા તો આવડતું હતું પણ લખતા નહોતું આવડતું એટલે ઇટ વોઝ ડિફિકલ્ટ ફોર મી ટુ અન્ડરસ્ટેન્ડ સમ ઓફ ધ થિંગ્સ વિચ કે જે બી આપણા બાલ ગીતો છે કે જે બી એના જે શબ્દો છે એ ઘણી ફેરે તમે બોલો રમત એટલે શું રમતનું મોર ડિસ્ક્રિપ્શન શું આવે એટલે પછી તમે વધારે એને સમજો એના માટે આઈ સ્પેન્ડ નિયરલી 1 year આઉટ ઓફ સ્કૂલ and went for that class. So you left school to learn Gujarati. Learn Gujarati, especially. Okay. And pachi then I was put in Vishashwal Primary School and then I finished my education over there. Okay. Now you said your scores at school weren't that good. Now often we associate, or we did once upon a time associate that with a child that's a little bit musticore, a little bit naughty. Was that you? Yes. I was the one. Tell me about your escapades. Family was, family ની અંદર જે મારા જે બીજા બ્રધર્સ હતા, they were more into education and I was not because I was the youngest brother of all of them. એટલે એ લોકો એટલું બધું they were not pressuring me કે તારે ભણવું જ પડશે ને તારે આમ કર because કે ફેમિલીનો સાઇડ સપોર્ટ હતો એટલે they were not bothered about it. And I was at that age, I was not that bothered કે ચાલો ભણવું જ જોઈએ ને વધારે ઇન્ટરેસ્ટ હતો મસ્તી કરવામાં કેમ કે મસ્તીથી I felt myself કે I was more comfortable in that area એ રીતના because ઘણી ફેરે શું હોય કે આપણે આજના ટાઈમની અંદર ઘણી ફેર એવું હોય આજના ટાઈમમાં જો ને જૂના ટાઈમની અંદર બી તમે જો તો લાઈક આપણે એમ લાગે કે ઓહો આ તો કેટલો ડાયો છે કેટલો સમજુ છે એવી રીતના મને એમ થતું કે ના એ લેંગ્વેજ મારા માટે નથી આપણે મસ્તી કરીએ તો એનાથી શું એમાંથી શું ક્રિએટિવિટી થાય એમાંથી શું સમજણ પડે એ ટાઈમની અંદર એટલું બધું સમજણ નહોતું પછી આફ્ટર અ વાઇલ દેન આઈ અન્ડરસ્ટુડ કે મોર એ વસ્તુ was necessary, but together education was also necessary. So give me some ideas of the type of masti you did. મસ્તીની અંદર તો એવી રીતના હોય ને કે લાઈક તમે સ્કૂલે જાઓ તો પછી સ્કૂલની અંદર કોઈ સાથે ઝઘડા કરવા કોકને મારવું યા કોઈ સાથે ચેલેન્જ કરવું અને માય મોર પ્રાયોરિટી વોઝ દેટ કે ઘણી ફેરે શું થતું કે ફ્રેન્ડ સર્કલની અંદર ઘણા મારા ફ્રેન્ડ્સ હતા they were not that good in strength wise facing somebody એ રીતના એટલે I was more defensive because I didn't wanted them to be get bitten by person who will ચાલતો તને હું હમણાં જ મારું છું એટલે I come in between there and I say એક મિનિટ તું મારે એ પહેલા તું મારી સાથે થોડી ફાઇટ કર ને પછી આપણે આગળ જોઈએ Oh, that's nice. That's good. From one's perspective that you stood up for your friends. Yeah. But at the same time you got into fights yourself. Fighting, yeah. And what about Shishikund on a Sunday? Did you do any masti ત્યારે? કોક ફેરે થઈ જતી બિકોઝ એમાં શું થાય કે એક્સાઇટમેન્ટમાં ઘણી ફેરે શું થાય કે જ્યારે રમતા હોય ને પછી થોડુંક ફેવરેટિઝમ થાય યા ઘણી ફેરે આપણે એમ થાય કે
આણે કાંઈક ખોટું કર્યું ને આ લોકો કાર્યકરે એને એન્કરેજ કર્યો ને મને કેમ ના કીધું એવી રીતના અને સમટાઈમ્સ યુ ગેટ બેડ ફિલિંગ અબાઉટ અધર ઓપોઝિશન અને એ રીતના પછી કાંઈક નાનકડી ફાઇટ ચાલુ થઈ જાય ત્યાંથી કે ના તે આમ નહોતું કર્યું તે આવી રીતના કર્યું હતું એટલે એમાંથી પછી કાંઈક ઝઘડા થઈ જતા એવી રીતના. ત્યાં શિક્ષા મળતી હતી? શિક્ષા તો બહુ કીધી, બહુ. આજના ટાઈમમાં જો પૂછું તો હાઈએસ્ટમાં હાઈએસ્ટ જો શિક્ષા જો મેં લીધી હશે દેટ વોઝ શિશુકુંજ ઇન માય ટાઈમ. Really? Yeah. Was strict, very strict? Very strict. I'll tell you one incident. જે ઘણાને કદાચ ખબર બી છે ને ઘણાને કદાચ ખબર બી ના હોય. એક ટાઈમની અંદર મેં એટલો બધો ઝઘડો કર્યો તો એમાં શું થયું કે પછી વલ્લભભાઈ વોઝ વેરી સ્ટ્રિક્ટ ઇન ડિસિપ્લિન આમ અને હી થ્રુ મી આઉટ ઓફ શિશુકુંજ. Oh. એટલે એને કીધું કે ના યુ કાન કમ ટુ શિશુકુંજ. Oh my goodness. એટલે પછી શું કરતો હું ત્યારે જાતો નહીં, અંદર તો એન્ટર ના થતો, પણ ઓલી જે ત્યાં આગળ સાઈડમાં ઘણી ફેરે દિવાલ હોય ને ત્યાં બેસીને જોયા રાખતો કે આ લોકો શું રમે છે અને શું કરે છે. બટ there was a second person who was there watching me કે આ કંઈક બહુ સારું નથી થયું એમ. અને that person એમને was કાઢી મૂક્યા? હા, એને Okay, મને fine. કાઢી મૂક્યા. અને પછી દેવચંદભાઈ Right. was the person who he called me and said, Ramesh, look, આ બધી મસ્તી છે ને એ નહીં ચાલે એમ. Okay. You have to be goody, then only you can continue in this thing. Yeah. And I'll talk to Vallabhai and let's see what he says, and then I will give you a chance, one chance only. Yeah. And then that was the one chance which continued up till now. Okay. Wow. So that they were almost opposite in their approach. Yes. One was very strict. Strict, yeah. Vallabhai really strict. And from what we've heard, very principles driven. Correct. And Devchandbhai was soft, not soft, but had a different approach. Approach, yes, With correct. Barako. Yeah. Okay. And then why did you stay after that? You were told to leave, and then you came back, and then what was it that you enjoyed about Shishkunj? Enjoyment was there because શું હતું કે આપણી શિશુકુંજની જે ઘણી બધી પ્રવૃત્તિ હતી એની અંદર આઈ વોઝ મોર ઇન્વોલ્વ ઇન ધેર. એટલે મોર ઇન્વોલ્વ મીન્સ કે લાઈક આજે કોઈ બાળકને રમત ના આવડતું હોય કે એને એન્કરેજ કેવી રીતના કરવું, Right. યા નવા બાળકો આવતા હોય તો એને આપણે શિશુકુંજની અંદર કેવી રીતના વધારે એની સમજણ, કારણ કે ઘણી ફેર એવું હોય ને કે ઘણા પાસે એટલો બધો ટાઈમ ના હોય કે એની સાથે ફ્રેન્ડ સર્કલ. અહીંયા બી ઘણી ફેરે હું જ્યારે રાજભાઈને જોઉં યા એમના સિસ્ટરને જોઉં તો એ લોકો પહેલાં જ્યારે નામ શું રાજભાઈની સિસ્ટર રાખીબેન જ્યારે આવ્યા શિશુકુંજની અંદર અહીંયા આગળ ત્યારે દરરોજના આપણે એમના ફાધર એ લઈને એમને આવતા અને પછી ત્યાં આગળ રાખીબેન દરવાજા આગળ રડ્યા જ રાખે. અને ભગવાનજીભાઈ કે ના એમને અંદર લેવા હું રાખી જાઉં છું, તમારી જવાબદારી છે એમ. એટલે આઈ યુઝ ટુ સિટ વિથ હર એન્ડ ટ્રાય ટુ એન્કરેજ કે ના રડવાથી તો કાંઈ નહીં થાય, પણ આપણે એની સાથે થોડો વાર 5-1 મિનિટ એની સાથે ઊભા બી રહ્યા ને તો એને એમ લાગે કે કોઈ મારી સાથે સપોર્ટિવ છે કે જેનાથી પીપલ કેન એન્ટર. બિકોઝ ઘણી ફેરે શું થાય કે they are coming from a very different બેકગ્રાઉન્ડની અંદરથી એ લોકો આવતા એટલે એ લોકોને માટે થોડું ડિફિકલ્ટ પડે ટુ એન્ગેજ વિથ અધર ચિલ્ડ્રન. બિકોઝ ઘણી ફેરે શું હોય કે દેર આર સમ પીપલ આજે બી હજુ બી ઘણી ફેરે એવું કે સમ પીપલ ટ્રાય ટુ બુલી સમબડી હુ ઇઝ વેરી Weak or small. very Yeah, very yeah, young yeah. coming in and then they look at them and કે રાઈટ એક મિનિટ આ કૃષ્ણાબેનને આપણે એને નથી આવડતું ને તો આપણે એને થોડું બુલી કરીએ ને તો મજા આવશે મને એમ. એટલે આઈ યુઝ ટુ વોચ ધોઝ થિંગ્સ અને આઈ સેડ ના એ છે ને ખોટું છે. બિકોઝ એમાં શું થાય કે જે મોરલ્સ એની અંદર કાંઈ બી હોય તો એ બિચારાના મોરલ્સ થોડા ડાઉન થાય એના માટે આઈ યુઝ ટુ સિટ ડાઉન, સ્ટેન્ડ બિહાઇન્ડ ધેમ એન્ડ સે રાઇટ ફાઇન ચાલો આપણે શિશુકુંજને જોઈન ઇન થઈ જાય અને પછી ધીમે ધીમે આઈ સી ધેર પ્રોગ્રેસ. બિકોઝ આઈ યુઝ ટુ વી વર બીન ટોલ્ડ બાય વલ્લભભાઈ ઇન દેટ સેક્ટર કે કોઈ બી બાળક અંદર આવે એટલે બાળક ઉપર વધારે કોન્સન્ટ્રેટ કરવું જોઈએ. બિકોઝ કે બાળકની હેબિટ્સ અને એ લોકોના જે વિચારો હોય થોડા ડિફરન્ટ હોય, બટ તમે એના વિચારો સાથે એને થોડો મોલ્ડ કરીને એને શિશુકુંજની અંદર જો તમે લઈ આવો તો શું થાય કે એની લાઈફ બી સુધરે. અને એની લાઈફની અંદર હમણાં જ્યારે ઘણી ફેરે મ્યુઝિકની જે ડિસ્કશન થતું હતું એ ત્યાં આગળ
એક મ્યુઝિકને લીધે બી ઘણા બાળક જોઈનિંગ વધારે થાય. Something that will interest the Interest child, the child. will draw them in. Grow Right, in there. right. અને ઘણા ફેરે ઘણા રમતની અંદર હોશિયાર હોય તો Right. રમતની અંદર તમે એને સાથે So games, એને હેલ્પ yeah. કરો કે એને Yeah. થોડી ટેકનિક્સ બતાડો કે Yeah. એની સાથે થોડા પડી જાઓ, એની સાથે તમે લાગી જાય તો એને તમે હેલ્પ કરો. Yeah. એનાથી શું થાય કે બોન્ડ છે ને વધારે વધે Right. અને ચાઇલ્ડ વિલ કન્ટિન્યુ ઇન શિશુકુંજ. So it's about finding something that the child is passionate about, Passionate. whether it be music or games or Any other something else, Correct. and using that to help engage them. Yes. So that's really interesting because you were musticore when you were younger, and actually you told me once that Vallabhai didn't want you to be a karika because you were musticore. Yes. But your values from day one, standing up for your friends, when they were being bullied, looking after children and trying to engage them, those values that we look for in a karika, they were always there. Maybe not the discipline, but certainly the bhav for a Bhav. barak, Correct. etc. Yeah. So that's really interesting. Okay, and then when did you leave Nairobi? I left after આપણું જે હમણાં એક્ઝિસ્ટિંગ ભવન છે ને એ ભવનનું ઓપનિંગ ઇન 82 ઇનોગ્રેશન થયું ત્યારે આઈ વોઝ ધેર અને આઈ વોઝ ફૂલી એન્ગેજ Bhavan in Nairobi? હા. Okay. From the starting, because it was a small building at a time. It was just a small નાનકડો હોલ હતો, એની ઉપર like corrugated sheetનું ઉપર રૂફ હતું એવી રીતના. અને અમે લોકોને બીકોઝ શું થયું કે એ ટાઈમની અંદર વલ્લભભાઈ દેવચંદભાઈ બેસીને આપણે છે ને લાઈક હમણાં બી જ્યારે આપણે લંડન શિશુકુંજ જ્યારે અહીંયા ચાલતું હતું ત્યારે બી ત્યારે મને એમ થોડું ઓલું થતું કે આ કેમ આપણે દરરોજના એક સ્કૂલમાં જવાનું, પછી બધું ખોલવાનું ને પછી આપણા માટે સ્ટોરેજ ના હોય અને આપણું પરમાનન્ટ ના હોય. બીકોઝ થોડો ટાઈમ થાય એટલે કેરટેકર આવે કે ઓકે ભાઈ તમારો ટાઈમ થઈ ગયો, તમારું હવે તમે જાઓ એમ. એટલે ઘણી ફેરે મને એમ થતું કે એક મિનિટ, આપણું પોતાનું ક્યારે થશે, આપણું પોતાનું મકાન ક્યારે થાય, અને આપણે પોતાના મકાનની અંદર તમે 24 hours તમે એની અંદર સ્પેન્ડ કરો અને તમારું જે ફ્રેન્ડ સર્કલ છે એ બી ત્યાં આવે અને તમે એની સાથે જે બી કાંઈ પ્રવૃત્તિ છે યા કાંઈ બી મ્યુઝિક છે કે કાંઈ બી જે બધી એક્ટિવિટી છે એને વધારે બેસી અને એને વધારે સમજી શકીએ એવું વધારે મારો કોન્સેપ્ટ એ રીતના થતો. Was that your work then? Nah, it was Vallabhai Devchandbhai who bought this land at that time. Right. And it was a difficult time because કે ત્યારે એટલું બધું ફંડિંગ ના થતું, પણ બીકોઝ કે અમે બધા મોસ્ટલી જે બધા કાર્યકરો હતા we were very dedicated to શિશુકુંજ. એટલે we raised so much donation, નાનું donation like 50 સેન્ટથી માંડીને 1000 શિલિંગ એવી રીતના. ત્યારે એ ટાઈમની અંદર 1000 શિલિંગ વોઝ like a million in this time. એટલે એ બધી વસ્તુ માટે we were every year we used to collect. At the Diwali time, there was a time where we used to collect a lot of donation. And donation ને લીધે then we bought a property. અને જ્યારે પ્રોપર્ટી પહેલી ફેરે આપણી થઈ ત્યારે we were all so excited and we were so say કે રાઈટ આપણું પોતાનું ઘર થઈ ગયું આજે આપણે કોઈ પાસે like આપણે હાથ કોઈની સામે નહીં ધરવો પડે આજે કે ભાઈ મારે આ જગા યુઝ કરવી છે તો અને એના ભાડા ભરવા it was difficult at that time. એટલે it was more encouraged. Is that still there, that bhavan? Yeah, it's still there today and it's a massive hall today. It's a very big property today because after that we developed into a big hall, to a mandir, to a office, to a committee room ને એવી રીતના જે રીતના આજે આપણું અહીંયા ભવન છે એ રીતના જ આપણે આખું ભવન ત્યાં આગળ આખું નવે નામથી we created આખું ભવન ત્યાં. Okay. And then after that, you came to London? After that, I came to London. And why did you come to London? What was the because of my two daughters, because of their further education માટે, because there were difficult time for me because અમારું પોતાનું business હતો and then we had to sell the business in my time because my father and પછી Vallabhai passed away. It was a very difficult time for my family. For you and your brothers to run it. To run it. And financially we were getting a bit tight. But my father said, okay, આપણે એમ કરીએ, આપણી જે આપણું business છે એને કાઢી નાખીએ અને let's work from home. And then me and my father started working from home. અને પછી then entirely because from my
બર્થ ટાઈમથી મારી પાસે બ્રિટિશ પાસપોર્ટ Right. પહેલેથી હતો એટલે આઈ હેડ દેટ એડવાન્ટેજ ટુ કમ ટુ ધીસ કન્ટ્રી. Okay. And how old were Sejal Ben, Chef Ali Ben Diarra? Sejal was 6 months old અને Chef Ali was 6 months old. Okay. એટલે then that time we brought both of them to this Okay. country. And what was that like coming to London from Nairobi in the early Fortunate 80s? એટલું હતું કે because I came in 79 in before I came in 79 to this country, and then I joined in with a lot of other કાર્યકર્સ who were still at that time were doing આપણી જે બાળ પ્રવૃત્તિ હતી ચાલુ થઈ ગઈ હતી Yeah, we had been here for એટલે 3-4 years by then, yeah. અને પછી I was more was કે London કેવું હશે કેવું, because my brother was here, my second brother Prakash Bhai was here in his education time ને પછી he qualified in this country અને પછી he came back to Kenya. એટલે ઘણી ફેરે અમે એની સાથે વાત કરતા ઘણી ફેરે મારા મોટા બ્રધર હતા ને, he was not keen us to go to UK because તમે એક ડિફરન્ટ કલ્ચરમાંથી બીજા કલ્ચરમાં જાઓ ત્યારે it's because of his behavior you can notice some of the important things, because આમાં શું થાય કે જ્યારે આ કન્ટ્રીની અંદર આવે then you have to be a bit smart, look good, or have to be a bit qualified in that sector. એટલા માટે India was his best space where he felt કે right India ની અંદર જો આપણે સેટલ થાય તો આપણે easily settle થઈ Yeah, શકે. because it's already aquaculture and you don't have to struggle with that side of things. Okay. Because of વલ્લભભાઈની family એ ટાઈમની અંદર અહીંયા આવી ગઈ હતી એટલે I had Right. bit of support from વલ્લભભાઈ's family એટલે when I came to this country, then I stayed in Finchley for nearly 6 months in Finchley. Then I moved to Kingsbury then. Okay. Every year we celebrate, we recall, we reminisce, and we spend time reflecting on the 2nd of February. Correct. By conducting a Shraddhanjali in memory of Devchandbhai Vallabhbhai. Now, that was a very, very significant moment in the history of Shishikund. Shishikund London reflects it every year. But you were there, and you were a member of Shishikund. One of those Bhai were your brothers, was one of your brothers. And Devchandbhai, like you said, was the one that pulled you back into Shishikund. What was that, the news and the aftermath of their unfortunate death, how did that affect you? It's a great effect to my life. When we heard Vallabhbhai Devchandbhai, and at that time, હું મારા friend circle ની અંદર we were just roaming around and we were passing from Amritbhai's house. અને અમને હજુ ખબર નથી પડી, કોઈને ખબર નથી કે વલ્લભભાઈ દેવચંદભાઈ હેઝ પાસ્ડ અવે એમ કે આ ગ્રેટ એક્સિડન્ટની અંદર. એટલે ત્યારે અમને કંઈ ખ્યાલ જ નહોતો. એટલે પછી હું મારો એક ખાસ ફ્રેન્ડ છે મહેશ શાહ કરીને, એની ઘરે અમે લોકો પહોંચ્યા અને પછી જસ્ટ સિટિંગ એન્ડ દેન મારો જે સેકન્ડ બ્રધર છે પ્રકાશભાઈ જેને મેં તમને વાત કરી, હી કેમ ડાઉન અને પછી એણે મને ધીમેથી બોલાવ્યો નીચે અને કીધું કે 1 મિનિટ તારી સાથે વાત કરવી છે. મેં કીધું શું થયું? કેમ કે અચાનક કોઈક આપણાને બોલાવે ને યુ ગેટ શોક કે કાંઈક શું થયું હશે. તો કે ભાઈનું એક્સિડન્ટ થઈ ગયું છે એમ. એટલે આઈ વોઝ કમ્પ્લીટલી લાઈક શેટર્ડ બિકોઝ કે આમ કેમ થઈ ગયું. એટલે પછી ધીમેથી ન્યૂઝ મળ્યા કે એક જણ નથી ઓફ થઈ ગયું, 3 જણા ઓફ થઈ ગયા છે અને ઇટ વોઝ અ બિગ એક્સિડન્ટ એમ. અને પછી મોર ડિટેલ સ્ટાર્ટેડ કમિંગ ઇન અને પછી શિશુકુંજની અંદર બીજા દિવસે તો મોટું ડિસ્કશન થવા માંડ્યું કે 1 મિનિટ હવે તો વલ્લભભાઈ દેવચંદભાઈ અને વલ્લભભાઈ દેવચંદભાઈ નથી રહ્યા એટલે હવે તો શિશુકુંજ બંધ થઈ જશે એમ. Okay. અને we were, because family was in depression અને Grieving. very grieving, ઘણું બધું ઘરની અંદર ચાલતું હતું. એટલે એ ટાઈમની અંદર there were a lot of help from the friend circle અને શિશુકુંજના કાર્યકરો બધા અને એ રીતના ફેમિલી સપોર્ટ ને એ રીતના. અને પછીથી ધીમે ધીમે વાત થવા માંડી કે ના હવે તો ડેફિનેટલી શિશુકુંજ બંધ જ થઈ જશે. અને
એ ટાઈમની અંદર ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ ફોર અસ બિકોઝ કે ધોઝ ટુ પાયનિયર્સ ઓફ શિશુકુંજ જેણે સંસ્થા ચાલુ કરી હોય અને જે આજે કમ્પ્લીટલી ચાલ્યા ગયા, જેના વગર લાઈક આજે તમે વિચાર કરો કે મા બાપની રીતના મેં એ લોકોને જોતા એ રીતના મા બાપ જ્યારે ચાલ્યા જાય ત્યારે તમારું ઘરની હાલત શું થાય એવું સિચ્યુએશન આવી ગયું હતું. અને વી વર ઇન ટુ લોટ ઓફ શું કહેવાય એને દુઃખમાં હતા અમે લોકો. ત્યારે અમે પછી બધા કાર્યકરો બેસીને અમે વિચાર કર્યો કે હવે શું કરવું. ગામમાં તો આખી વાત ચાલુ થઈ ગઈ છે ને હવે શું કરતો કે એક કાર્યકર છે વિનુભાઈ અમીન કરીને, એ કે તમે લોકો બહુ ચિંતા નહીં કરો, આપણે શું કરશું કે આપણે જે બી એ લોકોએ આપણાને જે બી કંઈક આપ્યું છે એ આપણું એક પ્લેટફોર્મ થઈ જશે, જેના ઉપર આપણે ચાલશું, એનાથી આપણે પાછા ઊભા થઈ જશું. અને આપણે ડરવા જેવું કાંઈ નથી બિકોઝ કે આપણી પાસે એટલી બધી એબિલિટી છે કે જેને આપણે ફેસ કરી શકશું. અને દેન વી પુટ થિંગ્સ અસાઇડ એન્ડ વી સે કે રાઇટ ફાઇન લેટ્સ કન્ટિન્યુ. અને જે બી રૂમર્સ ચાલતા હતા એને ધીમે ધીમે કરીને એ રૂમર્સ રૂમર્સ મીન કે સંસ્થા બંધ થઈ જશે. એટલે આજે કંઈક વિચાર કરો ને આખી લાઈફ આપણે સંસ્થાની અંદર ગયા અને કાલે ઉઠીને વિચાર કરો કે લંડન શિશુકુંજને ન્યૂઝ મળે કે લંડન શિશુકુંજ કાલથી બંધ થઈ જવાનું છે. તો જે બી બધા કાર્યકરો છે આટલા વર્ષોથી કામ કરતા એ લોકોને થાય એક મિનિટ આ શું થઈ ગયું, એવું તે આપણે શું ભૂલ કરી નાખી કે એનો એવું સિચ્યુએશન કેમ આવ્યું એવું. અને એ સેમ સિચ્યુએશનની અંદર અમે લોકો બી હતા કે જ્યાં ગાડી મેં પહેલે જ્યારે આપણે વાત કરતા હતા ત્યારે એમ જ હતું ને કે અમારું પહેલું ઘર હતું શિશુકુંજ, અને શિશુકુંજની અંદરથી જે બી કાંઈ મળતું હતું એ બહારે તો ક્યાંય મળવાનું નથી. એટલા માટે એને વી ફેલ કે એક મિનિટ હવે શું થશે આપણું. અને દેન વી સે કે રાઈટ એક મિનિટ બધા કાર્યકરો બેસીને પોતે બધાએ એક શું કહેવાય એક વિશ કે એક પ્લેજ કર્યો, પ્રોમિસ કર્યો પોતાના સેલ્ફને કે એક મિનિટ આઈ વિલ કમ્પ્લીટલી ડેડિકેટ my life to Shishkukunj એ રીતના. And then we continue and then we progress from there. Okay. Was Vinubhai older than you? Yeah, older than. He was peer group with Vallabhai થી બી મોટા હતા. Okay. He was a teacher at that time, but એના બાળકો શિશુકુંજની અંદર આવતા હતા. Okay. અને બીકોઝ કે એ ટાઈમની અંદર he was also a committee member. જે રીતના ઘણા પેરેન્ટ્સ છે એ લોકો on field they are not very active, but side support there was lot of કાર્યકરો who were side support એ રીતના. એટલે એ વ્યક્તિ was completely different in a sector was કે જ્યારે બી તમને બી ખબર છે કે આપણે ઘણી ફેરે હમણાં બી આપણી બુધવારી બેઠકનું જે નામ છે એ ટાઈમની અંદર પોતે બેઠકની અંદર ઘણું બધું લાઈક સોશિયલ ઇન્ટરેક્ટ એવા બધા ઘણા વિષયો ઉપર એ લોકો અમારી સાથે ચર્ચા કરતા અને વી યુઝ ટુ આસ્ક ધેમ લોટ ઓફ ક્વેશ્ચન. અને એની પાસે ઘણા બધા એ રીતના બિકોઝ હી યુઝ ટુ રીડ અ લોટ અને બિકોઝ હી વોઝ અ ટીચર એટલે ટીચર કેન અન્ડરસ્ટેન્ડ મોર બાળકો સાઈડ ઉપરથી એટલે વી યુઝ ટુ ગેટ મોર હેલ્પ ફ્રોમ હિમ. And was there anyone else that guided you? Obviously, I mean, you were early 20s? Early so 20s, very young. Yes, very young. Who else guided you in this? પણ ત્યારે શું હતું કે ત્યારે લાઈક એક બુદ્ધેવ ફેમિલી હતી. બુદ્ધેવ ફેમિલીની અંદર ત્રણ બ્રધર્સ હતા. એ લોકો they were more involved in that time. અને એ લોકો પહેલા એ લોકો સેવાદળની અંદર હતા ને પછી દે જોઈન વિથ કલાનિકેતન બિકોઝ કે સેવાદળ એ ટાઈમની અંદર બંધ થયો ને પછી બિકોઝ વલ્લભભાઈ વોઝ ઓલ્સો અ સેવાદળ મેમ્બર. એટલે વલ્લભભાઈને લીધે એ સેડ કે એક મિનિટ આપણે આટલા સારા કાર્યકરો તૈયાર થયા કાર્યકરોને આપણે શા માટે લૂઝ આઉટ કરવા જોઈએ. એટલે એ લોકોને ઇન્વોલ્વ કરવા પછી એ લોકો બી ત્યારે એ ટાઈમની અંદર દે વર વેરી પ્રોમિનન્ટ કાર્યકરો ઇન ધેટ ટાઈમ. એટલે દેર વોઝ અ બિગ ગ્રુપ ઇન ધેટ ટાઈમ. એટલે એ કાર્યકરો પાસે બી એવી શક્તિ હતી કે જેનાથી આખું ગ્રુપને સાચવી લીધું. અને પછી બેસીને અમે એ ચર્ચા કરતા હતા કે ના આપણે પ્રવૃત્તિઓ ચાલુ જ રાખીએ. જે બી હોય આપણે ડિફિકલ્ટ ટાઈમ છે પણ ડિફિકલ્ટ ટાઈમની અંદરથી આપણે નીકળી જશું. અને then we came out of it. And do you think Shishkukunj or Kalaniketan there, Shishkukunj here, would have been different had that incident not happened? It could be different because શું છે કે આજે ઘણી ફેરે આજે શું હોય કે આજે એક એક્ઝામ્પલ કે આજે આપણે આપણા ફાધર ઉપર આપણે ડિપેન્ડન્ટ થતા એઝ અ ચાઇલ્ડ. અને ફાધર જ્યારે અચાનક ચાલ્યા જાય
ત્યારે સર્ટન ફેમિલી અહીંયા આગળ તમે જોજો કે સર્ટન ફેમિલી દે ગો ડાઉન અ લોટ, પણ એને પછી શું છે કે કોમ્યુનિટી, ફ્રેન્ડ સર્કલ, શિશુકુંજ એ લોકોની હેલ્પ, લાઈક આજે આપણે એ લોકોના ઘરે જઈને ભજન કે જે બી હોય એને આપણે એ લોકોને સપોર્ટ આપીએ, એનાથી એની ફેમિલીની અંદર થોડુંક એક બોન્ડ વધારે વધે અને એ લોકોને એમ લાગે કે ના આપણે એકલા નથી, આપણી સાથે આપણી કોમ્યુનિટી બી સાથે છે, શિશુકુંજ બી આપણી સાથે છે. એટલે એ જે વસ્તુ છે એને એ વસ્તુ આજે અહીંયા સચવાઈ ગયું છે. પણ એ ટાઈમની અંદર ત્યાં આગળ થોડું ઓછું હતું, બિકોઝ શું હતું કે એટલો બધો એવો સપોર્ટ નહોતો રહેતો, બિકોઝ શું થાય કે everybody is not the same એમ, બધા ડિફરન્ટ સેક્ટર, ડિફરન્ટ વિચારોમાંથી આવતા, એટલે એ વિચારોને બધાને એક કરવા માટે ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ ઇન to ધેટ bring ટાઈમ. everyone together and work in the same direction. direction, almost. yeah. Okay. And I mean, Shishikund London probably would or may not have been here had it not been because it was that incident that then Correct. Yes. inspired yeah. the Karakar that had moved here Yeah. to actually start something here. So we may not even have been sitting here potentially. Yes. And I mean, I remember you when I was younger, Correct. when I had joined Shishikund. Yes. And I remember you playing the dholak. Correct. At Kendra. I remember bhajans and dhuns with you. I remember Bal Sabha with you, telling stories. But I do remember the dhuns that we sang. Yes. How did you... what was it about music and dhuns that really Music interested goes you? back in time, you know, when Vallabhai was one of the person who was playing tabla at that time. And because of look at અમારી ફેમિલીની અંદર તો he was the only one person who was playing music. બીજા બધા brothers હજુ they were learning but not that good એમ. I was just watching with him, and પછી જે બી કાંઈ programs થતા ત્યારે I was a percussion time because I used to play Yeah. more manjira. Yeah. I was more interested in manjira, and my other partner used to play tamarind. એટલે અમે બે જણા was more engaged with him, કાંઈ બી like રાસ ગરબાનો પ્રોગ્રામ હોય કે એ રીતના. એટલે the things were coming into my blood એ રીતના કે you know, from a small instrument, then I entered without learning from anybody. Just I used to watch them કે એ લોકો કેવી રીતના વગાડે છે, Right. and then I learned Oh, tabla. you've self-learnt almost. Self-learnt. Never been to any I- lessons. It's just picking up. Up, yeah. Wow. A lot of children were in Shishikund in that time were just learning from, not from a teacher, because a teacher's fees were so expensive in that time. You can't afford to go to a teacher. એટલે Okay. Shishikund was more priority in that time, because by learning and by giving, ત્યારે તો અમને વિચાર કરો ને, તબલા જો તમે ભૂલથી બી ટચ કરી લો ને, then you get punishment for that. You know, you can't touch instrument without any permission. Right. And you just come near to them and just look at it and then go away. That's it. And you're not supposed to touch it also. Okay. And that was a strictness in that time, but slowly I said, fine. કાંઈક બી વસ્તુ છે એ શીખવા માટે I have to do some, you know, some effort to go into. એટલે પછી I learned slowly. Okay. Then I first bought my own dholak in my time, and then Okay. I brought the dholak. Okay. And dholak is still with me today in this country. Oh, wow. Okay. Now let's think about when you came to London and you joined Shishikund in London. Yes. Obviously, you'd seen it in 1979, but once you arrived in 82, 83, Yes. what was that like? How was that different to Nairobi? When I joined in 83, when I came to this country, ત્યારે, you know, Shishikund was running, but ઘણી ફેરે શું કે because the environment which I came from Kenya, it was quite strict conditions, you know, like, you know, તમે હુકમો છે એ strictly follow કરો, કાંઈ બી કોઈ કહે તો તમારે એને સાંભળવું જોઈએ, એનું પાલન કરવું જોઈએ. એ વધારે strictness અહીંયા દેખાતી નથી, એટલે that was slightly, you know, was uncomfortable for me. A bit softer here. But less પછી શું strict. જોયું કે Okay. because my family was here, my nephews were here, એટલે એ લોકો they were quite relaxed in these things. એટલે I said, right, fine, I have to get bit relaxed, but still I will, you know, I'll touch some of the things which is very important, and wherever I used to remind them કે look, એક મિનિટ, પ્રાર્થના કરતા હોય તો તમારે પલાઠી વાળીને બેસવાનું, આંખ બંધ કરીને જ પ્રાર્થના ગાવી જોઈએ. એમ નહીં કે ભાઈ તમે આંખ ખુલ્લી રાખો ને પછી પ્રાર્થના ચાલતી હોય તો તમે એકબીજાની સામે જોવો. It doesn't help એ રીતના, because શું થાય કે તમારું જે concentration છે towards whatever you are doing, it's not there. એટલે, you know, that
સ્ટાર્ટિંગમાં ઇટ વોઝ ડિફિકલ્ટ ફોર ધેમ ટુ અન્ડરસ્ટેન્ડ કે હું શું કરવા કહેવા માગું છું પણ Right. સ્લોલી કાર્યકર સ્ટાર્ટેડ અન્ડરસ્ટેન્ડિંગ કે રાઈટ રમેશભાઈ આ કહેવા માગે છે ઇટ લુક્સ ઇમ્પોર્ટન્ટ ફોર અવર લાઈફ એન્ડ ટુગેધર વિથ ધ એક્ટિવિટી. And were there other Karakas from Nairobi here at the same time that were trying to, instill a similar message? યસ દેર વર સમ કાર્યકર એટલે આમ તો મોસ્ટલી બધા કાર્યકરો અહીંયા હતા જ એ ટાઈમની અંદર બિકોઝ લાઈક વેન આઈ જોઈન ઇન દિનેશભાઈ વોઝ દેર, અમૃતભાઈ વોઝ દેર, રમેશભાઈ રૂડા વોઝ દેર, ભરતભાઈ ધનાની વોઝ દેર, મનીષભાઈ વોઝ દેર. એટલે એ જે થોડું ગ્રુપ હતું એ બધા અહીંયા આગળ હતા એટલા માટે આઈ યુઝ ટુ ગેટ મોર સપોર્ટ ફ્રોમ Yeah, ધેમ. yeah. એટલે વી ટ્રાય ટુ સ્લોલી વી ટ્રાય ટુ બી અને જ્યારે બી કાંઈ બી આવું ડિસ્કશન હોય દેન વી યુઝ ટુ સિટ ડાઉન ટુગેધર એન્ડ સે રાઈટ અહીંયાનું જે એન્વાયરમેન્ટની અંદર આપણે કેવી રીતના થોડું સ્ટ્રિક્ટનેસ Okay. લાવી શકીએ. Yeah. Okay. And how was that received by the young Talimi Karakas here? It was very easy for me because એમાં શું હતું કે I can understand more ચાઇલ્ડહુડ જે હોય ને ઘણાનું ચાઇલ્ડહુડ એની અંદર જ્યારે તમે થોડું એન્ટર થાવ ને ત્યારે તમે વલ્લભભાઈ એમ કહેતા હતા કે જ્યારે બી તમે બાળક સાથે વાત કરો ને ત્યારે તમે કોઈ દિવસે ઊભા થઈને એની સામે ન વાત કરો, તમે એની સાથે નીચે બેસી જાઓ અને એના લેવલ ઉપર જ્યારે તમે વાત કરો ને દે વિલ નેવર ફીલ So don't try and be bigger, bigger than the the child. એટલે Okay. ચાઇલ્ડની સાથે નીચે તમે રહીને એની સાથે કામ કરશો ને then the child will understand more because એમાં શું થાય આજે બી અહીંયા બી સેમ ફિલોસોફી ઘણી ફેર અન્ડરસ્ટેન્ડ થતાં થોડી વાર લાગે છે બટ અધર પીપલ્સ અન્ડરસ્ટેન્ડ કે રાઈટ તમે ગૂંઠણ ઉપર જઈને બાળક સાથે અને બાળકનું મોઢું ઉપર હોય ને then they will say ઓ આ કાર્યકર કેમ નીચે બેસીને મારી સાથે વાત કરે છે આજે અને he is trying to give me something which is very important for me. એટલે that message is coming from there to the child એટલે child will understand more આ રહ્યા વસ્તુને. Okay. And London Shishkunj at that time was running on a Saturday and a Sunday. Correct. And did you spend the whole weekend with Yeah, Shishkunj? because Shishukunj was in my blood એટલે I couldn't live Shishukunj without myself. Right. It's just like going to આપણે એક નળ આગળ જાય ને તમે નળ ખોલો નહીં અને પાણી નીકળે નહીં ત્યાં સુધી તો તમે નળ ખોલો અને પાણી પીઓ એ ટાઈપનું વસ્તુ હતું બિકોઝ જો શિશુકુંજ ન મળે મારા લાઈફની અંદર તો એમ થતું હતું કે એક મિનિટ આખા વીકની અંદર મેં કાંઈ કર્યું નહીં બિકોઝ ત્યાં આગળ વધારે I was 7 days in Shishkunj. Wow. in Kenya. Wow. એટલે અહીંયા આવવા પછી it was less because of circumstances તો નહીં પણ like આપણે ઘરની અંદર ફાઇનાન્શિયલ Yeah. કે પૈસા તો આવવા જોઈએ ને ઘરની અંદર એટલા માટે યુ હેવ ટુ વર્ક ઇનટુ એટલે એ જે 5 દિવસ હોય એની અંદર I used to give more time towards work also Yeah. and then waiting for Sunday and Saturday come to Shishkunj because it was like બાળકોને જ્યાં સુધી હું જોતો નહીં ત્યાં સુધી એમ થતું કે એક મિનિટ આઈ એમ નોટ હેપી when I look at બાળકો then I feel કે રાઈટ જે બી મારા લાઈફની અંદર જે બી મારી પાસે કાંઈક છે મને આપવાનું મન થાય રાખતું હતું કે જે બી કાંઈક છે હું એ લોકોને ડેફિનેટલી આપું એમ. Okay. So that's how important Shishkunj was to you. Yes. And okay. And then how does that work with family then at home and spending time with family or બિકોઝ કે ફેમિલી ને એ લોકોને ખબર હતી કે આ ડેડી છે એ શિશુકુંજ વગર તો રહેવાના નથી. એનું પહેલું ઘર શિશુકુંજ છે ને પછી આ આપણું ઘર છે એટલે Right. હી વિલ ગીવ મોર ટાઈમ ટુ શિશુકુંજ એ લોકોને પહેલેથી જ ખબર હતી એટલે that childhood was been brought up in that sector અને ફેમિલી સપોર્ટ બી હતો બિકોઝ મારા નેફ્યુઝ બી એ લોકો શિશુકુંજની અંદર Yeah. આવતા હતા એટલે એ લોકોને સપોર્ટ હતો એટલા માટે વધારે શિશુકુંજની અંદર જે બી કામ કરવાનું હતું એ લોકોને અન્ડરસ્ટેન્ડ એટલે એ લોકો વધારે ટાઈમ મારા માટે કોઈ દિવસ એવું નહોતું થતું કે ડેડ તમે વધારે ટાઈમ શિશુકુંજમાં શા માટે આપો છો ને અમારા માટે કેમ નથી આપતા બટ એ મિસ આઉટ નહોતા કરતા બિકોઝ તમને કદાચ સરપ્રાઈઝ થશે કે હું અહીંયા આગળથી કિંગ્સબરીની અંદર 9 વાગ્યાનું કેન્દ્ર યા 8:45નું કેન્દ્ર હોય તો અમે લોકો 7 વાગે બસની અંદર used to go by bus? બસ Okay, to અને travel, બસ yeah. અહીંયાથી લઈ અને અપ ટિલ ફિન્ચલી સુધી અમે લોકો બસની અંદર ટ્રાવેલ કરતા એ ટાઈમની અંદર અને જ્યારે સેટરડેના હતા ત્યારે સેટરડેના આઈ યુઝ ટુ ગો ટુ પહેલા પાકલેન કેન્દ્ર હતું વેમ્બલીની In અંદર Wembley, yep. સ્કૂલની બાજુ ત્યાં In the આગળ morning, ઇન ધ somewhere? મોર્નિંગ હા Okay. મોર્નિંગના ત્યારે બી I used to catch a bus and go to Shishkunj in that line Yeah. અને પછી બપોરના હેરો કેન્દ્ર હતું At Grant Road. ગ્રાન્ટ રોડ Yeah. ઉપર એટલે ગ્રાન્ટ રોડ માટે પછી અમે લોકો
કલાકનો અમને બ્રેક મળતું એટલે પછી અમે બધા ફિશ એન્ડ ચિપ્સમાં જઈને ચિપ્સ ખાઈ થોડુંક ખાવાનું ખાઈને પછી વી યુઝ ટુ ગો ટુ ધ અધર કેન્દ્ર અને પછી અધર કેન્દ્રની અંદર સેમ જ એક્ટિવિટીની અંદર લાઈક ફ્રીલી વી યુઝ ટુ જોઈન ઇન એન્ડ બીકોઝ દે નો કે કાર્યકરોની હેલ્પ ઘણી બધી બીકોઝ ત્યારે શું હતું કે કાર્યકરો ઘણા બધા હતા પણ દે વર લર્નિંગ શિશુકુંજ ઇન દેટ લાઇન એટલે એ લોકોને સપોર્ટની વધારે જરૂર હતી એટલે વી યુઝ ટુ સપોર્ટ ધેમ અ લોટ. Okay. And so spending the whole weekend, when did Sejul Ben, Chef Ali Ben then start their journey? They started their childhood થી જ. Okay. They were not member also, but still I used to take Just them to bring them along, Shishikun. yeah. And they used to sit down there and just spend time with me. That's And it. કોઈ દી ના પાડી હતી પછી મોટા થયા કોઈ ત્યારે? દિવસે કોઈ દિવસે એ લોકોએ બચપણમાં ના ને? કોઈ દિવસે નહીં બીકોઝ એ લોકોને ખબર જ હતી કે is what અમારા we do. માટે બીકોઝ શું થયું કે સ્કૂલ તો ધેર વોઝ સ્કૂલનું સર્કલ અને પછી શિશુકુંજ સર્કલ વોઝ બિગર દેન સ્કૂલ સર્કલ એટલે શિશુકુંજના જે બધા કાર્યકરો જે બી એની એજના બધા હતા એ લોકો વધારે સપોર્ટિવ હતા એટલે એ લોકોને વધારે એન્કરેજમેન્ટ મળતું હતું એ રીતે. Okay. And if you look at Shishkunj now in London, how does that compare to Shishkunj London then, back in the early 80s, in terms of what differences have you seen? આજે જોઈને ત્યારે શું હતું કે ત્યારે બાળકો જો ઇનોસન્સી હતી ને જે લાઈક ઇનોસન્સી લાઈફની અંદર હોય ને એ વધારે દેખાતી હતી બીકોઝ એમાં શું હતું કે એ લોકોને શીખવાની તમન્ના ઘણી બધી હતી. આમ આજે શું છે કે આજે ફેમિલી સપોર્ટને લીધે ઘણી બધી બીજી સાઈડની અંદર એક્ટિવિટી ઘણી બધી ચાલી રહી છે. એ ટાઈમની અંદર શું હતું કે એ ટાઈમની અંદર There was only Shishkunj, or there was very few activities that the children were doing. Okay. કમ્યુનિટી એક્ટિવિટીની અંદર એક જ ઓશવાલ સેન્ટરની એક્ટિવિટી ચાલતી હતી બાકી બધી કોમ્યુનિટી વોઝ જસ્ટ રનિંગ ઓન ગુજરાતી મોર સેક્ટર્સ બટ નોટ ફિલ્ડ એક્ટિવિટી Right. એટલે they wanted that activity. પણ આજે શું છે કે આજે તમે જો તો આજે અમારા ટાઈમની અંદર તો મારા બાળકને સ્વિમિંગ માટે બી મોકલાવું છે ને તો મારે 5 ફેરે વિચાર કરવો પડે Yeah. કે will I afford Will I have the time and ટાઈમ ને એવી yeah, રીતના બીકોઝ એ ટાઈમની અંદર લાઈક એક્સ્ટ્રા ક્લાસીસ માટેના પૈસા બી ઇટ વોઝ ડિફિકલ્ટ ફોર અસ ટુ પે ઇન એટલે બાળક સ્કૂલ પછી બી જે એક્સ્ટ્રા ક્લાસીસ કરતા હતા એના પછી આ એક્સ્ટ્રા જે વસ્તુ હતી ને ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ બીકોઝ ધ ફેમિલી સ્ટ્રક્ચર ઇન દેટ ટાઈમ વોઝ વેરી બીકોઝ કે જે બી બધા પેરેન્ટ્સ એ ટાઈમની અંદર આવ્યા હતા એ લોકો સ્લાઇટલી સ્ટ્રગલ કરતા હતા. They were all first generation ફર્સ્ટ here, and they જનરેશન were, એટલે they were struggling absolutely. in that time પછી ધીમે ધીમે that ease out because શું છે કે એ લોકોના બાળકો મોટા થતા ગયા ફેમિલી સપોર્ટ મળતો ગયો ફેમિલીનું વધારે સ્ટ્રક્ચર સ્ટ્રોંગ થઈ ગયું એટલે that support is there અને આજે તો એના કરતાંય વધારે બીકોઝ યુ કેન સી મોર બીકોઝ કે આજના જે પેરેન્ટ્સ છે એ મોર ક્વોલિફાઈડ પેરેન્ટ્સ આર ઇન ટુ ધીસ કન્ટ્રી એન્ડ their financial sectors are not જે પાસ્ટમાં એ લોકોએ કોઈ દિવસ જોયું ના હોય પણ આજે જે સેક્ટર છે એ ક્વાઇટ સ્ટ્રોંગ થઈ ગયું છે જેને લીધે બાળકોને વધારે સપોર્ટ મળે છે અને સપોર્ટને લીધે સ્લાઇટલી થોડી વસ્તુ છે એ થોડીક લેકઆઉટ થઈ જાય બીકોઝ આજે શું છે કે બાળકને તમે સમજાવવા માટે શું વાપરવું જોઈએ તો તમારે મોસ્ટલી હું જોઉં તો ગૂગલની અંદર જઈને પછી ફાઇન્ડ આઉટ કરે કે 1 મિનિટ મારે આ બાળકને કંઈ કહેવું હોય તો પછી હું કેવી રીતના કહું આ બાળકને મોટો કરવું હોય તો મારે શું કરવું જોઈએ એટલે સર્ટન વસ્તુ છે એ વાયા ગૂગલ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ દેન asking somebody practically જે બી કાંઈ એ થ્રુ ગયા હોય then it will be much easier for people to understand these things. And if you then think, okay, so then in the early 80s, lots of families struggled. How did we help families at that point? Was there any way in which we helped? એ ટાઈમની અંદર શું હતું કે બીકોઝ કે નાયરોબીની અંદર બી પહેલાં શું હતું કે વલ્લભભાઈ દેવચંદભાઈ યુઝ ટુ ગો ટુ બીકોઝ દે વર વેરી સેન્સિટિવ ઇન લાઇન કે કેવી રીતના એક આજે માનો કે ખબર પડે કે કૃષ્ણાબેનના ડેડી મમ્મી ડિફિકલ્ટીમાં છે કોઈ કહે નહીં કેમ કે એમાં શું કે નોબડી ટોક્સ અબાઉટ ઇટ બીકોઝ શું કે કોઈ દિવસે કોઈ ફેમિલીનું આવું સિરિયસ કંઈક વસ્તુ હોય ફાઇનાન્શિયલ કે ખાવાનું બી ના હોય ઘરની અંદર તો એ
આપણે ઘણી ફેરે અન્ડરસ્ટેન્ડ ના કરી શકતા, પણ એમાં શું થાય કે કોકના થ્રુ ખબર પડે કે 1 મિનિટ, ઓ યા કૃષ્ણાબેન આવે છે, પણ કૃષ્ણાબેનનું થોડા વિચારો છે એ થોડાક ડિફરન્ટ પડી જાય છે ધેન ધ નોર્મલ બાળક. Okay. એટલે થ્રુ ધેટ દે વિલ રિયલાઇઝ કે 1 મિનિટ, પછી એ લોકો કોઈને કાંઈ ના કે દે વિલ ગો પ્રાઇવેટલી ટુ ધેર હાઉસ અને બાળક ત્યાં કૃષ્ણાબેનને જોઈને કૃષ્ણાબેન થાય કે ઓ વલ્લભભાઈ દેચનભાઈ આવ્યો છે, મારા ઘરે કેવી રીતના હોય, બને જ નહીં. પણ દે યુઝ ટુ સે કે રાઈટ અમે તો જસ્ટ વાલી સંપર્ક કરવા માટે આવ્યા છે, લાઈક Just come to પેરેન્ટ્સ speak to the parents, વાત કરો. yeah. અને વાતમાંથી એ લોકોને ખબર પડે કે એ લોકોને શું સપોર્ટની જરૂર છે, અને દે યુઝ ટુ સિટ ડાઉન. અને પછી અહીંયા બી આપણે એ કોન્સેપ્ટ લઈ આવ્યા હતા, પણ પછી ધીમે ધીમે એ ફેઝ આઉટ થઈ ગયો છે. આજે તો ફેઝ આઉટ જ કમ્પ્લીટલી, આમ માનો ને કે What do you mean? કે આજે એક કાર્યકર છે એના પોતાના ટાઈમથી બહાર Oh, I કાઢી see. અને Okay. કોકના બાળકની ઘરે જઈને એની સાથે બેસીને વાત કરે કે 1 મિનિટ, તમારા બાળકની અંદર થોડીક વસ્તુ મને આ લેક થાય છે, તો કેન આઈ હેલ્પ યુ? Okay. તો એ જે પેરેન્ટ્સ છે એ આ વસ્તુને સિરિયસલી લેશે કે નહીં, લાઈક બીકોઝ Yeah, યુ આર yeah, yeah. ઇન્ટરફિયરિંગ ઇન સમબડીઝ Yeah. લાઈફ. એટલે Is that the reason why that's changed, you think? Because of that એમ લાગે કે આ લાકા દોડડા પણ થાય છે, થોડાક જાવું નથી, પૂછવું નથી. હા, એટલે શું થાય આ એ ટાઈમની અંદર શું હતું કે ત્યારે શું હતું કે ફેમિલીની ડિફિકલ્ટી માટે વી યુઝ ટુ ગો ટુ કાર્યકર અને વી ડીન યુઝ ટુ વી જસ્ટ સિટ ડાઉન. હું ને રમેશભાઈ બેસીને વાત કરીએ કે મને કહેશે રમેશ આજે આપણે આ પેરેન્ટની ઘરે જવાનું છે અને આ એની ડિફિકલ્ટીઝ છે, અને આપણે લોકો સાથે આરામથી બેસી અને વી જસ્ટ વોન્ટ ટુ ગેટ સમ ઇન્ફોર્મેશન. અને પછી શિશુકુંજ વિલ શિશુકુંજ હેલ્પ ઇન દેટ લાઇન. લાઈક એમાં શું છે કે લાઈક એ લોકોને ફીસ બી ના ભરાતી હોય તો વી યુઝ ટુ હેલ્પ ધેમ ઇન દેટ લાઇન, and we used to discuss in committee અંદર બેસીને we Yeah. used to bring a special case. Yeah. અને સ્પેશિયલ કેસની અમે પ્રેઝન્ટ કરતા, અને પછી પ્રેઝન્ટ કરવા પછી એને ફાઇન્ડ આઉટ, એન્ડ there were a lot of question from the committee asking them કે શું, કેમ, કેવી રીતના આપણે શા માટે એને પૈસા દેવા જોઈએ, આપણે એની ફીસ કેમ ઓછી કરવી જોઈએ. તો we used to fight in that time because કે we used to make them understand કે 1 મિનિટ, શિશુકુંજ કંઈ એકલી પ્રવૃત્તિ જ નથી, પણ પ્રવૃત્તિ સાથે એની ફેમિલીનું ઇન્વોલ્વમેન્ટ હોય, કેમ કે એના મા બાપનો આપણને સપોર્ટ જોઈએ, એટલે મા બાપને બી આપણે અન્ડરસ્ટેન્ડ કરવા જોઈએ, તો જ શિશુકુંજની અંદર એ પોતે શિશુકુંજને વધારે સમજી શકશે. અને એ ટાઈમની અંદર લોટ ઓફ people will been help. Yeah. આજે બી જ્યારે બી આપણા પ્રોગ્રામ્સ આવે ત્યારે આઈ ફીલ વેરી સેડ કે એ લોકોને આપણે ઇન્વિટેશન નથી આપી શકતા Okay. આજે. Yeah. એટલા માટે દેન આઈ ફીલ કે 1 મિનિટ, આપણે જે કામ પહેલાં કરતા હતા એ આજે કેમ નથી કામ કરી શકતા આપણે. Okay. એટલે શું થયું કે આપણે ત્યારે જે કદાચ અચાનક એવરી યર તમને યાદ હોય તો there was more argument about આ નવરાત્રિને લીધે. અને Yeah. નવરાત્રિ વોઝ માય મેઇન સેક્ટર, જ્યાં આગળ ઓલ કાર્યકરોઝ પાસ્ટ પ્રીવિયસ એ જે બધા બાળકો હતા એ પહેલાં આવતા હતા, હવે એ લોકો બીજા બધા ફેઝ આઉટ થઈ ગયા Right. છે, અને એ લોકો સાથે કોઈ બી કનેક્શન કે કોઈ બી કોમ્યુનિકેશન થતું Okay. નથી. એટલે પણ સમટાઈમ્સ ઘણી ફેરે કોઈ રસ્તામાં મળી જશે તો મને પૂછશે રમેશભાઈ હજુ બી તમે જાઓ છો શિશુકુંજની અંદર? શિશુકુંજમાં, yeah. તો ત્યારે હું કહું Yeah. હજુ બી હું જાઉં છું. Yeah. તો કે કેમ અમને કેમ નથી બોલાવતા? ત્યારે મારી પાસે કોઈ જવાબ જ નહીં, બિકોઝ આઈ કાન્ટ આન્સર ધ સંસ્થા કે 1 મિનિટ તમે આમ કેમ આ લૂઝ આઉટ કરો છો આ Yeah. વસ્તુને, બિકોઝ દે વોન્ટ અન્ડરસ્ટેન્ડ આ વસ્તુને. અને આઈ ફીલ કે રાઈટ આ બહુ ઇમ્પોર્ટન્ટ છે લાઈફની અંદર. કેમ કે ઘણી ફેર છે કે બધું હોય લાઈફની અંદર, બધું હોય, પણ એક વસ્તુ ક્યાંક લેકઆઉટ થતું, એ આપણે એક કાર્યકર તરીકે વી હેવ ટુ બી વેરી વેરી સેન્સિટિવ અબાઉટ ઇટ. અને એ સેન્સ છે એને ડેવલપ કરવા માટે ઇટ ટેક્સ લોટ ઓફ ટાઈમ. આજે આપણે વિચાર કરો ને કે આપણે આજે જે ઓવરસીઝ કે જે બી આપણે હમણાં શું કહેવાય બધી જે સ્કૂલો આપણે આખા બધી બાજુ ચલાવીએ છીએ, Yeah. એનું મેઇન સેક્ટર શું છે, એ મેઇન એનો હેતુ શું છે કે જે બી પ્રાયોરિટી બાળકોને નથી મળતી, જે બાળકોને કાંઈ મળતું નથી, એટલા માટે આપણે એની અંદર ઇન્વોલ્વ થાય છે. Right. એટલે એ બધી વસ્તુને આપણે વધારે અન્ડરસ્ટેન્ડ કરીએ અને એ વધારે એ લોકોને ઇન્વોલ્વ કરીએ. Is that something that so Shishikund has been here now? We're not far off from our 50th anniversary in London. Yes. And lots has changed in that time. We've had lots of Barracore members pass through our doors. We are very proud of the fact that we've lasted for 50 years. 50 years, correct. And we've made lots of progress in that time. Is what you've spoken about then, is that something we've lost maybe along the way?
This kind not of that- personal touch, or this પર્સનલ ટચ સ્લાઇટલી વી હેવ લોસ્ટ કે ઘણી ફેરે શું થાય કે માનો કે હમણાં બી લાઈક હું જ્યારે બી સંસ્થામાં આવું તો હું બેઠો હોય તો આઈ ફીલ કે એક કાર્યકર કે બે કાર્યકર આવશે, કેમ છો રમેશભાઈ, ઓરાઇટ છો, પણ રેસ્ટ ઓફ ધેમ દે ડોન્ટ વોન્ટ ટુ સ્પીક ટુ મી. is that because they don't know you? I think mean, our they younger don't know me characters maybe don't know because I'm not now, because of my circumstances or because of my time. Yeah. I can't spend, I can't spend Yeah. more time to Kendra. કેન્દ્રની અંદર you have to give more time to, because આજે હવે મારી પાસે એટલી બધી ના. સ્ટ્રેન્થ કે એટલી બધું લાઈક આપણે શું કહેવાય કે એક વસ્તુ નથી કે જેનાથી હું એ લોકો સાથે થોડોક કનેક્ટ થઈ શકું. કનેક્ટ આજે ક્યારે થાઉં છું કે જ્યારે બી મારા ઘરની અંદર જે મારા બાળકો છે એની સાથે જ્યારે હું એ લોકો સાથે વાત કરું ત્યારે આઈ કનેક્ટ ટુ ધેમ બીકોઝ એ લોકો મને એવરી ડે જોઈ જોઈ, yeah. અને એ લોકો સાથે વાત કરું તો એ લોકો મને અન્ડરસ્ટેન્ડ કરે. પણ આજે શું થાય કે જ્યાં સુધી તમે એ લોકો સાથે થોડુંક એન્ગેજમેન્ટ ના કરો અને that time is very less for me એટલા માટે because I work almost 5 days Yeah. અને I do lot of આપણે social thing I do Yes, a lot yeah, yeah. એટલા માટે I don't get much time to but ઈ વસ્તુને ઘણી ફેર એમ થાય કે આજે કોઈ બી કદાચ કોઈ નવું બાળક કે નવું પેરેન્ટ આપણા શિક્ષકની અંદર આવે તો આપણે એ લોકોને માનથી બોલાવીએ, એ લોકો સાથે થોડી વાતચીત કરીએ. Yeah. આપણે એને ઓળખતા જ ના હોય તો એની Yeah. સાથે બેસીને 2 ઘડી તમે એની સાથે વાતચીત કરો તો એને બી એમ થાય કે 1 મિનિટ Yeah. આ કાર્યકરોની અંદર કંઈક છે કે જે આપણાને પુલ કરવાની ટ્રાય Right. કરે છે. Yeah. એટલે એ થોડુંક લેક થાય છે. Yeah. અને લેક માટે થોડુંક આપણે નોલેજ વધારવાની જરૂર છે. Right. કે એને વધારે ડીપલી અન્ડરસ્ટેન્ડ કરીએ Right. અને ડીપલી અન્ડરસ્ટેન્ડ કરવાથી આપણે જે કાર્યકર છે એનું ડેવલપમેન્ટ વધારે થશે. Okay. And why do you think that is at Kendra? If you go, you come and you see there's maybe not as much conversation between the Karakas and the parents or the Karakas and the Barako. Why do you think that might have changed? I think communication is the most sector, મને એમ લાગે છે. બિકોઝ એમાં શું છે કે આજે પ્રવૃત્તિ આજે માનો ને કે આપણે શિશુકુંજ શા માટે ચલાવીએ છીએ અને જે બાળકો માટે. હા બાળકો માટે સાચી વાત છે, પણ બાળકો સાથે બાળકોને આપણે કેટલા અન્ડરસ્ટેન્ડ કરીએ છીએ અને સાથે એની સાથે જે એના પેરેન્ટ્સ આવે છે એની ડિટેલ્સ આપણી પાસે કેટલી છે એમ એ જો વધારીએ આપણે કોમ્યુનિકેશનની અંદર આજથી માનો ને નીતિનભાઈ જ્યારે ચેરપર્સન હતા ત્યારે નીતિનભાઈ વોઝ ધ ઓનલી વન પર્સન ચેર હુ યુઝ ટુ ઇન્વાઇટ મી કે રમેશભાઈ પ્લીઝ તમે આવો અને આપણા પેરેન્ટ્સ સાથે તમે થોડીક શિશુકુંજની વાત કરો. Right. એટલે એ લોકોને શું થાય કે રાઈટ તમે બી આજે કાર્યકરો તરીકે તમે જેટલો ટાઈમ આપો છો શિશુકુંજની અંદર એને પેરેન્ટ્સ એપ્રિશિએટ કરો. Right. એપ્રિશિએટ કરવાથી કહેવાથી જ નહીં પણ સાથે તમારી સાથે બી જોઈનિંગ કરે. જ્યારે બી તમને જરૂર પડે તો તમે એને પુલ કરી લ્યો કે ભાઈ તમે આવો અને અમારી સાથે થોડું કામ કરો, મને અમારી પાસે થોડાક 2 કાર્યકરો આજે નથી તો તમે મને હેલ્પ કરશો તો આપણે પ્રવૃત્તિની અંદર વધારે હેલ્પ થશે. બટ એ લોકોને વધારે શિશુકુંજની ડેપ્થ બતાડવાની જરૂર છે બિકોઝ ડેપ્થ એટલી બધી ઊંડી છે આ Yeah. જ્યાં સુધી તમને એનો અનુભવ વધારે ડીપ નહીં થાય ત્યાં સુધી એનું અન્ડરસ્ટેન્ડ આવશે નહીં. પણ ધીમે ધીમે આવવા પછી બી તમે એને થોડુંક સ્પ્રેડ આઉટ કરશો ને તો તમારું એ નોલેજ વધશે અને સામેની વ્યક્તિને બી વધારે એનું જ્ઞાન મળશે. Yeah. Okay. We spoke about Shishukunj in the 80s and how it was one of the few organizations, one of the few Sanstha in the community then for, people of Gujarati origin, of Indian origin. And it played a role, Tiare, to provide that community for people that didn't necessarily have that community when they arrived from India or East Africa. Correct. And how has that role changed over the last 40, 50 years for Shishukunj? Is it still that place where, it's perceived as a community, as a strength in the community, or is it perceived as something else? How has that value changed? Value of change a lot because શું છે કે આજે સર્ટન તમે કદાચ આજે સરપ્રાઈઝ થશો કે
આપણે જે રીતના શિશુકુંજને આજે આપણે અહીંયા લંડનની અંદર ચલાવીએ છીએ ને એની અંદરથી ઘણી બધી કોમ્યુનિટીને ઇન્સ્પિરેશન મળ્યું છે. Okay. અને ઘણી કોમ્યુનિટીની અંદર એ લોકો આપણી ઘણી ફેરે ચર્ચા કરે બી છે કે આ લોકો આટલા વર્ષોથી વિધાઉટ એની આઉટસાઇડ સપોર્ટ કે કોઈ બી રીતના અને સ્ટીલ આપણે કાર્યકરો તરીકે વી ડોન્ટ ડિપેન્ડ ઓન એની વન. આમ Okay. ઓકે, આજે હવે ધીમે ધીમે આપણે બીજી કોમ્યુનિટી સાથે કામ કરતા Yes, થયા છે yeah, ધીમે yeah. ધીમે. નોટ પહેલાં તો એવું કંઈ હતું નહીં એટલું બધું, બિકોઝ વી હેડ વેરી સ્ટ્રોંગ થિંકિંગ કે જે બી આપણા વેલ્યુઝ છે એટલા બધા હાઈ છે જેનાથી આપણા લાઈફની અંદર ઘણી બધી હેલ્પ રહી છે એ રીતના. એટલે વેલ્યુઝને લીધે આજે જે સર્ટન કોમ્યુનિટી છે એ આપણી પાસે ઇન્સ્પિરેશન લઈને એ લોકોની કોમ્યુનિટીની અંદર આપણી એક્સરસાઇઝ કરે છે જેનાથી એ લોકોની કોમ્યુનિટીની અંદર બી જે બોન્ડ છે એ વધતો જાય છે એ રીતના એમ. એટલે જે પહેલાં હતું ને આજે છે એમાં ઘણો બધો ડિફરન્સ છે. અને આઈ કેન સી મોર ડેવલપમેન્ટ, બિકોઝ આજે શું થાય કે કદાચ આજના જે કાર્યકરો છે કદાચ એ લોકો મોર કોમ્યુનિટીમાં ઇન્વોલ્વ ન થતા હોય, પણ લાઈક અમારા જેવા છે એ ઘણી ફેરે શું કે બિકોઝ એ લોકો અમને પ્રિવિયસલી જોયેલા હોય કે રાઈટ એક મિનિટ આ લોકો તો વર્ષો પહેલાં શિશુકુંજની અંદર કામ કરતા હતા, તો એ લોકોમાં એવું તો શું હતું કે જેનાથી એ લોકો આ સંસ્થાને આટલે સુધી હજુ બી ચલાવે છે એમ. અને આ પ્રવૃત્તિ કેમ આટલી બધી સ્ટ્રોંગ છે, બિકોઝ કે પહેલેથી જ જે ઇન્સ્પિરેશન વલ્લભભાઈ દેવચંદભાઈનું જે ઇન્સ્પિરેશન હતું એ વધારે, બિકોઝ કે એ લોકો એટલા બધા ઇન્ડિપેન્ડન્ટ હતા. ઇન્ડિપેન્ડન્ટની સાથે સાથે એ લોકો શું કરતા કે એક ગુડ એ લોકોનું વસ્તુ શું હતું કે કંઈ બી નાનકડો બી ઇસ્યુ હોય તો એ લોકો બધા કાર્યકરો બેસીને એકબીજાના વિચારો ચર્ચા એના પર ડીપલી કરીને પછી એક વિચારો અને પછી બધા સહમત થાય તો જ એ વિચારને આગળ લઈ જાઓ. એમ નહીં કે પછી એમાંથી 5 to 5 થઈ જાય યા 3 to 3 થઈ જાય અને પછી એમાંથી સ્પ્લિટ થઈ જાય. એ રીતના કોઈ દિવસ બી એ લોકો એ રીતના વિચાર નતા કરતા. એટલા માટે વેનએવર કાંઈ બી અમારી બાળ પ્રવૃત્તિની અંદર જ્યારે બી હું આવ્યો ત્યારે પછી અમારા કાર્યકરો વચ્ચે બી ઘણા બધા ડિસ્કશન થતા અને ઘણી બધી આર્ગ્યુમેન્ટ થતી હતી, બિકોઝ સર્ટન જગ્યાએ મને કદાચ ન ગમ્યું હોય ને મારા સામેના કાર્યકરોને ગમ્યું હોય તો પછી એની સાથે મારા આર્ગ્યુમેન્ટ પોઈન્ટ હું કેવી રીતના મૂકું અને એને કેવી રીતના કન્વિન્સ કરવાની ટ્રાય કરું. પણ પછી ઘણી ફેરે આપણે કે એક મિનિટ આપણે 4 જણા એ લોકો સહમત થઈ ગયા છે તો પછી આઈ હેવ ટુ જોઈન ધેમ, આઈ કાન્ટ બી સેપરેટ. અને ઘણી ફેરે શું થાય કે તમે જ્યારે સેપરેટ થવા માંડો ને ત્યારે કોન્ફ્લિક્ટ થઈ જાય ને પછી કોન્ફ્લિક્ટમાંથી દેન યુ લૂઝ આઉટ સમ પીપલ, આજે ઇમ્પોર્ટન્ટ પીપલ lose out from there અને ઘણી ફેરે it doesn't help the community એ રીતના. and that's our beauty about it. And what about how parents, how families perceive Shishikunj as a kind of a hub for the community? Is that different today? Do parents see Shishikunj as something different rather than just providing a source of community? As far હમણાં બી જે બાલકલા દર્શન થયું right ત્યારે આઈ ડોન્ટ નો ઇફ યુ હેવ નોટિસ સમ થિંગ્સ કદાચ આપણે કદાચ એટલી બધી ચર્ચા નહીં કરી હોય પણ આઈ થિંક ચર્ચા થાય છે હજુ બી એમ કહે છે કે બાલકલા દર્શનનો પ્રોગ્રામ આજે એટલો બધો યુનિક હતો કે જેની અંદર આપણે એટલું બધું કવર કર્યું કે જેની અંદર એક 6 વર્ષના બાળકથી માંડીને આપણે મોટી ઉંમરના આપણે એ લોકોને ઇન્વોલ્વ કર્યા. આજે મને બતાડો કે કઈ કોમ્યુનિટી એક 6 વર્ષનું બાળકને ઇન્વોલ્વ કરી અને પાક્કા એટલી એજને ઇન્વોલ્વ કરે છે. દેટ્સ અવર યુનિક થિંગ વિચ વી આર ઓલવેઝ બીન લુકિંગ ઇન ટુ ધીસ થિંગ. આજે બીજી કોમ્યુનિટીમાં ઘણી ફેરે જાતો હોય ત્યાં આગળ શું થાય કે અમારા જેવા બધા મોટી ઉંમરના એ જ ચલાવતા હોય. એ લોકોને યંગસ્ટરનો સપોર્ટ બહુ ઓછો હોય બિકોઝ યંગસ્ટર સાથે કોઈ દિવસે બેસીને ચર્ચા ના કરે. સર્ટન કોમ્યુનિટી લાઈક સ્વામિનારાયણ કોમ્યુનિટી છે એની અંદર યંગસ્ટર્સ દે વર્ક વિથ ધ ઓલ્ડર પીપલ અને ઓલ્ડર પીપલને કન્વિન્સ કરવાની ટ્રાય કરે કે એક મિનિટ આજના વિચારો છે એની સાથે આપણે ચાલવું જ પડશે. then only we can progress. And Shishikunj has been doing that thing for years and years and that's our progress. Right. Okay, thank you. And then final question for you, Ramesh Bhai. Ultimately, you've dedicated a lot of your life to Shishikunj. Yes. You spent all of your weekends when you're in London going to Shishikunj. Like you said, in Nairobi, 7 days a week, your life went to Shishikunj. Yes. Why? What value does that hold for you? What does Shishikunj mean to you?
ઓલવેઝ જ્યારે બી હું મારા સેલ્ફને ઘણી ફેરે હું ફેમિલી મારા પોતાના વાઈફની સાથે જ્યારે બી હું વાત કરતો ત્યારે હું એમ કહું કે શિશુકુંજે એટલું બધું મને દીધું છે કે જે મને મારા લાઈફની અંદર કદાચ હું રસ્તામાં રખડતો જ ને તો એ મને કાંઈ ના મળે. Yeah. અને શિશુકુંજ હેઝ ગિવન મી અ લોટ. સ્ટાર્ટિંગમાં જે તમે કીધું કે મસ્તીખોર એક બાળક હોય એમાંથી એનું ડેવલપમેન્ટ કેવી રીતના થતું હોય, દેટ આઈવ સીન ઇન માય લાઈફ. એટલે સર્ટન વસ્તુ છે જે લેક થતું હતું એ પછી મેં મારી એજની અંદર આઈ કવર્ડ અપ એ વસ્તુને. એટલે ઓલવેઝ આઈ ફીલ કે શિશુકુંજ હેઝ ગિવન મી અ લોટ. અને હજુ બી આઈ ઓલવેઝ જ્યારે બી મને આ પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે હું એમ કહું છું કે રાઈટ ફાઇન, શિશુકુંજ જો તમારા લાઈફની અંદર હશે તો તમારી લાઈફ એટલી બધી સારી રહેશે અને તમારી સાથે એટલા બધા બાળકો જોઈન થાય. બિકોઝ બાળકોના જે બ્લેસિંગ્સ છે ને એ દરરોજના ભગવાનના મંદિરમાં જઈને કરવાની એ કાંઈ જરૂર નથી. તમે 2 બાળકનું એ નામ લેશો ને તો દેટ બાળક વિલ ગીવ યુ આશીર્વાદ ફ્રોમ વેર એવર દે આર સિટિંગ. And that Ashirwad is always with me. That's really powerful. Thank you. Lovely. Thank you so much, Ramesh Bhai. It's been really, really insightful to hear your journey, to listen to what Shishkunj has brought to you, the influences that Vallabhbhai Darshan Bhai have had on you, and what inspiration you still take from the Sanstar. Thank you so much. Thank you for listening to another episode of Shishkunj Legacy Podcast. Namaste.